ઉદાહરણ 4. એક કણ સુરેખ પંથ પર સરળ આવર્ત ગતિ કરે છે. દોલકનો કંપવિસ્તાર 2 સેન્ટીમીટર છે. મધ્યમાન સ્થિતિથી જ્યારે કણનું સ્થાનાંતર 1 સેન્ટીમીટર હોય ત્યારે તેનો પ્રવેગ અને ગતિના મૂલ્ય સમાન છે. આ સરળ આવર્ત ગતિ માટે આવર્તકાળ, મહત્તમ ગતિ અને મહત્તમ પ્રવેગ શોધો. ઉકેલ: અહીં a = 2 સેન્ટીમીટર અને y = 1 સેન્ટીમીટર. ગતિનું મૂલ્ય = પ્રવેગનું મૂલ્ય. માટે ઓમેગા √a² - y² = ઓમેગા² y. a² - y² = ઓમેગા² y². 2² - 1² = ઓમેગા² × 1². માટે ઓમેગા √3 રેડિયસ પર સેકન્ડ. માટે આવર્તકાળ t = 2π/ω = 2π/√3 સેકન્ડ. હવે મહત્તમ ગતિ. Vm = omega a √3 × 2 2 × √3 સેન્ટીમીટર સેકન્ડ ઇન્વર્સ. મહત્તમ પ્રવેગ a omega² 2 × 3 6 સેન્ટીમીટર સેકન્ડ raised to -2.